ભરૂચ જિલ્લા પંચાયત બાંધકામ સમિતિના ચેરમેન મરિયમબેન અભલીના સહયોગથી ભરૂચ તાલુકાના 12 જેટલા ગામોમાં અનાજની 4500 કીટ વિતરણનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, જેની શરૂઆત પાલેજ ખાતેથી કરી અહીંના ગરીબ અને જરૂરિયાતમંદ કુટુંબો મળી 1250 અનાજની કીટોનું વિતરણ કરવામાં આવ્યું હતું. કોરોનાના પગલે લોકડાઉન થતાં રોજિંદા કમાણી કરી જીવન નિર્વાહ કરતા લોકો મુસીબતમાં મુકાઈ ગયા છે. વેપાર ધંધા તેમજ કારખાનાઓ પણ મહદઅંશે જ બંધ જ હોવાથી મહેનત મજૂરી કરી રોજગારી મેળવતા લોકોની પરિસ્થિતિ દિન પ્રતિદિન બની રહી છે. તેવામાં મરિયમબેન અભલીના સહયોગથી અનાજની કીટોનું વિતરણ કરાયું હતું, જેમાં લોટ, ચોખા, તેલ, ખાંડ, ચા તેમજ જરૂરી મસાલા સહિતની ચીજવસ્તુઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા પંચાયતના માજી સદસ્ય મકબૂલભાઈ અભલી, તાલુકા પંચાયત સદસ્ય મોહસિન ખાન પઠાણ તેમજ કિસનાળ ગામના સલીમ પઠાણ ઉપરાંત પાલેજ ટંકારિયાના કોંગ્રેસના યુવા કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. પાલેજ જિલ્લા પંચાયતના વિસ્તારમાં જિલ્લા પંચાયત સભ્ય તથા માજી સભ્ય તરફથી કીટોની વહેંચણી અંગે અમે લોકો અહીંયા ઉપસ્થિત થયા છે. આ કીટો 4500 કીટો અમે આખા જિલ્લા પંચાયત મત વિસ્તારમાં વહેંચવાના છે. તેનું અનુસંધાને આજે પાલેજમાં 1200 થી 1250 કીટોની વહેંચણી કરવા માટે અમે આ મહામારીમાં ભેગા થયા છીએ અને અત્યારે વહેંચવાની તૈયારી.